चैप्टर एक विद्युत भारों अने विद्युत क्षेत्र में टॉपिक छे 1.5.3 विद्युत भारनु क्वांटमीकरण। एनी अंदर आपणे अलग अलग थियरीओ भणीशुं। मित्र कई कई छे थियरीओ जरा जोई लीए। पहली थियरी विद्युत भारनुं क्वांटमीकरण एटले शुं, विद्युत भारना क्वांटमीकरणनुं कारण शुं, विद्युत भारनुं क्वांटमीकरण थाय छे एनुं कारण दर्शाओ। तो पहला व्याख्या जोईशुं, पहला थोड़ी लांबी व्याख्या जोईए पछी टूंकी व्याख्या। कूदरतमांथी मळी आवता बधा ज विद्युत भारो, एटले कूदरतमांथी जे विद्युत भार मळी आवे जेटला मळे बधा ज मूल्यो, विद्युत भारोना मूल्य एटले कोई पण विद्युत भारो होय, कुल कहेवाय आम तो, कुल विद्युत भारना मूल्य ए एक मूलभूत विद्युत भारना मूल्यना पूर्ण गुणांकमां होय छे। आ हकीकतने विद्युत भारनुं क्वांटमीकरण कहे छे। फरी वखत, कूदरतमांथी मळी आवता बधा ज विद्युत भारो, जे कुल विद्युत भार मळे એ દરેક જે મૂળભૂત વિદ્યુત ભાર હોય, પ્રાથમિક કહેવાય, મૂળભૂત પણ કહી શકાય અને પ્રાથમિક કહી શકાય, એ પૂર્ણ ગુણાંકના સ્વરૂપમાં હોય છે। આ હકીકતને ક્વોન્ટમીકરણ કહે છે। એનું સૂત્ર બનશે ક્યુ બરાબર એની, જ્યાં એન બરાબર ધન કે ઋણ પૂર્ણાંક, ઈ બરાબર મૂળભૂત વિદ્યુત ભાર અથવા એને કહેવાય પ્રાથમિક એકમ વિદ્યુત ભાર, અથવા કહેવાય ઇલેક્ટ્રોન અથવા પ્રોટોન વિદ્યુત ભાર। ઇલેક્ટ્રોન પરના विद्युत भार ने ऋण गणवामां आवे छे, माटे इलेक्ट्रॉन परना विद्युत भार ने माइनस ई, जो इलेक्ट्रॉन हशे मित्र तो माइनस ई लेवानुं, जो प्रोटोन हशे तो आपणे प्लस ई तरीके लखवामां आवे छे। याद राखो, इलेक्ट्रॉन परना विद्युत भार ने ऋण गणवानो एटले के माइनस ई संकेतमां लेवानो, प्रोटोन माटे प्लस ई। विद्युत भार हमेशा ई नो पूर्ण गुणांक ज होय छे। આ હકીકતને પણ વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ કહે છે, કારણ કે આપણે સૂત્ર લીધું છે ક્યુ બરાબર એની। તો આપણે અહીંયા કહી શકીએ કે ભાઈ જે ઈ હોય એનો જ પૂર્ણ ગુણાંક હોય, તો આ પણ એની વ્યાખ્યા થઈ ગઈ એક પાર્ટ ઓફ। વિદ્યુત ભારના ક્વોન્ટમીકરણનું સૌ પ્રથમ સૂચન ઇંગ્લેન્ડનો પ્રયોગ કરતા ફેરેડેએ સૌ પ્રથમ સૂચન કર્યું હતું, વિદ્યુત વિભાજનના પ્રાયોગિક નિયમો દ્વારા કર્યું હતું। પૂછાય કે ફેરેડેએ કયા નિયમો આધારે કર્યું હતું, તો વિદ્યુત વિભાજનના પ્રાયોગિક નિયમોના આધારે, એસક્યુ કે એમસીક્યુમાં પૂછી શકે। તેને મિલિક પ્રાયોગિક રીતે દર્શાવ્યું હતું। બે રીતે પ્રશ્ન પૂછાય કે ભાઈ ફેરેડેએ કયા નિયમ દ્વારા એનું વિભાજન દર્શાવ્યું હતું, તો વિદ્યુત વિભાજનના પ્રયોગ દ્વારા, પણ હકીકતમાં આનું પ્રાયોગિક અનુમોદન કોણે આપ્યું હતું, તો મિલિક નામના વૈજ્ઞાનિકે આપ્યું હતું। આ યાદ રાખજો। એમાં એમાં ક્વોન્ટમીકરણમાં પ્રશ્ન આપણે લઈશું 27મો પ્રશ્ન। એક મૂળભૂત વિદ્યુત ભારોનો એસઆઈ એકમ અને મૂલ્ય જણાવો અને નાના એકમો લખો। વિદ્યુત ભારોનો એકમ સિમ્પલ ને સાદો કુલમ છે, કારણ કે કુલમ નામના વૈજ્ઞાનિકે આની શોધ કરી હતી। તેની સંજ્ઞા સ્મોલ સી કેપિટલ સી, બેમાંથી કેપિટલ સી લેવાનું મિત્ર, યાદ રાખજો। કુલમની વ્યાખ્યા વિદ્યુત પ્રવાહને એકમ પદમાં અપાય છે, કુલમની વ્યાખ્યા છે વિદ્યુત પ્રવાહના પદમાં અપાય, જે ત્રીજા નંબરનું આપણે ચેપ્ટર ભણીશું પ્રવાહ વિદ્યુત, એની અંદર આવશે। આગળના પ્રકરણમાં આપણે આનો અભ્યાસ કરીશું। કુલમની વ્યાખ્યા જોઈએ, કોઈ તારમાંથી, આ વ્યાખ્યા ત્યાં પણ આવશે, કોઈ તારમાંથી 1 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ વહેતો હોય તો 1 સેકન્ડમાં વહન પામતા વિદ્યુત ભારને 1 કુલમ વિદ્યુત ભાર કહે છે। આ સૂત્ર મિત્ર ત્યાં આવે છે, એ પ્રમાણે તમે કહી શકો ક્યુ બરાબર આઈ ટી, ત્યાં સૂત્ર આવશે ત્રીજા ચેપ્ટરમાં। અત્યારે ખાલી તમને સમજાવવા માટે મેં લખ્યું છે કે એમ કહે છે કે આ પ્રવાહ છે આઈ, એ 1 એમ્પિયર લઈ લો, આઈ 1 એમ્પિયર લો, સમય છે એ 1 સેકન્ડ લો, એટલે કહી શકાય કે કોઈ તારમાંથી 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ વહેતો હોય, એટલે આ તાર છે, ધારો કે આવો કોઈ તાર લઈ લઈએ, તો તારમાંથી વહેતો પ્રવાહ 1 એમ્પિયર કેટલા સમય માટે, 1 સેકન્ડ માટે, તો આ ક્યુ બરાબર શું આવે, બંને 1 1 × 1 એટલે શું થાય 1, તો 1 કુલમ, એની વ્યાખ્યા બની કહેવાય, આ યાદ રાખજો। આ પદ્ધતિમાં વિદ્યુત ભારના મૂળભૂત એકમનું મૂલ્ય પ્રાયોગિક મૂલ્ય છે 1.7
સાહીઠ એકવીસ બાણું ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલમ મળે છે. પણ વ્યવહારમાં જો દાખલો ગણવો હોય તો એના માટે 1.6 ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલમ લેવામાં આવે છે. માઇનસ વન કુલમ વિદ્યુતભારમાં લગભગ કેટલા ઇલેક્ટ્રોન હોય આ પૂછાય એસક્યુમાં, કે માઇનસ વન કુલમ એટલે કે એક ઇલેક્ટ્રોન કહે છે, પ્રોટોન નહીં. 6 × 10^18 ઇલેક્ટ્રોન હોય છે. આના નાના એકમો કયા કયા છે તે જોઈએ તો નાના એકમોમાં કુલમને મિલી કુલમ MC1 બરાબર માઇનસ 3 કુલમ, માઇક્રો 1 માઇક્રો કુલમ બરાબર 10^-6 કુલમ, 1 નેનો કુલમ બરાબર 10^-9 કુલમ. આ હતો આપણો સેકન્ડ પ્રશ્ન વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ. એની અંદર બીજો પ્રશ્ન એક આવે છે આપણી પાસે છે જ અવેલેબલ, એ પણ આપણે અભ્યાસ કરીશું મિત્ર. જોઈએ કઈ રીતે આવે છે. કારણ આપવાનું છે એક આપણે, શેનું કારણ છે જરા જોઈ લઈએ. કોઈ પણ પદાર્થ પરનો વિદ્યુતભાર હંમેશા ઈના ગુણાંકમાં એટલે ક્યુ બરાબર એની જ શા માટે આવે છે, આનું કારણ આપો એમ કહે છે. શોર્ટકટમાં આવું કહી શકાય ક્યુ બરાબર એની, કે ભાઈ એમ કહે છે કોઈ પણ પદાર્થ પરનો આ વિદ્યુતભાર એ ઈના પૂર્ણ ગુણાંકમાં જ હોય છે, ક્યુ એ ઈના પૂર્ણ ગુણાંકમાં જ શા માટે હોય છે આનું કારણ આપો. જો વિશ્વમાં માત્ર પ્રોટોન અને ઇલેક્ટ્રોન મૂળભૂત વિદ્યુતભાર હોય તો, આપણે બે જ વસ્તુ ગણીએ છીએ, હકીકતમાં છે ત્રણ, ન્યૂટન પ્રોટોન ઇલેક્ટ્રોન. ન્યૂટન છે વિદ્યુતભારની દ્રષ્ટિએ તટસ્થ છે માટે આપણે એને અહીંયા લેતા નથી, ગણતા નથી. તો માત્ર પ્રોટોન અને ઇલેક્ટ્રોન જ આપણે વાત કરીએ છીએ. જોવા મળતી અન્ય સગળા વિદ્યુતભારો ઈના પૂર્ણ ગુણાંકમાં જ હોવા જોઈએ, કેમ એ સમજીએ. એક ઉદાહરણ લઈશું, કોઈ એક પદાર્થ લો, તેના ઉપર N1 ઇલેક્ટ્રોન પસંદ કરો, N2 પ્રોટોન લો, બંનેની સંખ્યા મેં અલગ અલગ ધારી છે, એક N1 ઇલેક્ટ્રોન એક N2 ઇલેક્ટ્રોન ધરાવતો હોય તો પદાર્થ પરના વિદ્યુતભારનો કુલ જથ્થો કેટલો થાય. તો ક્યુ બરાબર બંનેનો સરવાળો, કે ઇલેક્ટ્રોન ગુણ્યા N1, ઇલેક્ટ્રોન કેવો હોય માઇનસમાં તો અહીંયા લખીશ N1 ગુણ્યા માઇનસ E, પ્રોટોન કેવો હોય પ્લસ તો N2 ગુણ્યા E, આ પ્લસ લેવાનું પ્રોટોન હોય ત્યારે, અને એક માઇનસ લેવાનું. ઇક્વલ ટુ બંનેમાંથી કોમન શું નીકળે E, માટે વધે શું N2 - N1, તો આ એનો પૂર્ણ ગુણાંક જ આવ્યું જોઈ લ્યો, જ્યાં N1 N2 પૂર્ણાંકો છે તેથી તેમનો તફાવત પણ પૂર્ણાંક જ છે. આથી કરીને કહી શકાય કે કોઈ પણ પદાર્થ પરના વિદ્યુતભાર હંમેશા ઈના ગુણાંકમાં જ હોય છે, તેમનો વધારો કે ઘટાડો પણ ઈના પદમાં જ હોય છે. એનો વધારો ઘટાડો તમે કરવા જશો મિત્ર તો એ જ મળશે. હજી એક પ્રશ્નમાં બાકી છે વિદ્યુતભારના ક્વોન્ટમીકરણમાં, આ એક જ ટોપિક આપણે લીધો છે આજે વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ. વિદ્યુતભારના ક્વોન્ટમીકરણને અવગણી શકાતું નથી, અવગણી શકાતું નથી કે અવગણી શકાય, અવગણી શકાતું નથી કે અવગણી શકાય. કેવા સંજોગોમાં અવગણી શકાય અને કેવા સંજોગોમાં ન અવગણી શકાય તેના વિશેનો આપણે અભ્યાસ કરવાનો છે. ઈના પદનું માપ ખૂબ નાનું છે, આ ઈ છે એ પદ કહેવાય, એનું માપ નાનું છે, કારણ કે 1.6 × 10^-19. કારણ કે સ્થૂળ સ્તરે કેટલાક પદ કેટલાક માઇક્રોકુલમ, આપણે ત્રણ એકમો જોયા, મિલી માઇક્રો અને નેનો, વિદ્યુતભારો સાથે કામ કરવાનું હોય છે. એટલે માઇક્રોકુલમમાં જ આપણે અહીંયા અભ્યાસ કરીએ છીએ, મોટા અભ્યાસ નથી કરતા. આ માપક્રમ પર પદાર્થ પરનો વિદ્યુતભાર ઈના એકમો માં જ વધારો ઘટાડો થાય. હમણાં આગળ સમજાવ્યું એ પ્રમાણે કે વધારો તો ઈ અને ઈના મૂલ્યમાં જ વધારો ઘટાડો થશે, એનાથી કોઈ બીજી હકીકત આમાં છે જ નહીં. તેવી હકીકત જોઈ શકાતી નથી. વિદ્યુતભારનું કણ ઘણા જેનું સ્વરૂપ અદૃશ્ય થઈને ફક્ત સતત સ્વરૂપમાં જ જણાય છે. અહીંયા આપણે આ સ્થૂળ રાશિ ઉપર આગળ વધીશું. સ્થૂળ રાશિ જે તમે ચેપ્ટર લગભગ આઈ થિંક 1 કે 2માં આવી ગયું છે ધોરણ 11માં, આ પરિસ્થિતિને બિંદુઓ અને રેખાના ભૌમિતિક ખ્યાલો સાથે સરખાવી શકાય છે. આ પરિસ્થિતિ છે એને આપણે બિંદુ અને રેખા એના ભૌમિતિક ખ્યાલ સાથે પણ સરખાવી શકાય. કઈ રીતે સમજીએ, એક તૂટક રેખા લો મિત્ર, ટપકા ટપકા કરેલી રેખા, આવી રીતે ટપકા ટપકા એકદમ નજીક, આ તો મેં હજી દૂર કર્યા છે, ટપકા ટપકા કરેલી રેખા લો, એને દૂરથી જોવો મિત્ર, દૂરથી જોવામાં આવે તો આપણને રેખા સળંગ અને સતત દેખાશે. તમે દૂરથી જોશો તો સળંગ દેખાશે પણ વાસ્તવમાં તે સળંગ નથી, કેમ,
કારણ કે નજીકથી જોશો ત્યારે ખબર પડશે આ તો ટપકા છે ભાઈ. એકબીજાથી ખૂબ જ નજીક રહેલા ઘણા બિંદુઓ સામાન્યતઃ સળંગ રેખાની છાપ ઉત્પન્ન કરે છે. એકબીજાની નજીક રહ્યા હોય એક સળંગ રેખાની છાપ આપણને આપે છે દૂરથી, નજીકથી જુઓ તો ખ્યાલ આવે કે એ તો ટપકાઓ છે. તેમ તમે નાના નાના વિદ્યુતભારોની ચર્ચા કરો મિત્ર, નાના નાના ઘણા બધા વિદ્યુતભારો લો તો એક સાથે લેતા સતત વિદ્યુતભાર વિતરણ તરીકે, આ પણ આપણે ટોપિક આગળ આ જ ચેપ્ટરમાં ભણીશું, સતત વિદ્યુતભાર ના ત્રણ પ્રકાર આવશે, બધો આમાં અભ્યાસ આવશે, તરીકે લઈ શકાય છે. આગળ વધીએ. સ્થૂળ એટલે જથ્થો વિદ્યુતભારને ના માનની સરખામણીએ પ્રચંડ વિદ્યુતભારો સાથે કામ કરવાનું હોય. સ્થૂળ એટલે પ્રચંડ, પ્રચંડ એટલે ઘણા બધા એક સાથે લેવાના, નાના નાના જ છે પણ ઘણા બધા લેવાના છે, જેનું મૂલ્ય છે 1.6×10⁻¹ કુલમ હોવાથી 1 μC જેટલો વિદ્યુતભાર ઇલેક્ટ્રોન પર વિદ્યુતભાર કરતાં લગભગ 10⁻³ ગણો છે. શું કીધું ફરીથી? ઇલેક્ટ્રોનનું મૂલ્ય એટલું જ છે, 1 μC કહેવાય આને. જેટલા વિદ્યુતભાર ઇલેક્ટ્રોન પરના વિદ્યુતભાર કરતાં કેટલું ગણું, તમે એક સાથે પ્રચંડ વિદ્યુતભારો લઈ લો મિત્ર તો એક કરતાં કેટલા ગણું થાય? 10⁻³ ગણું થાય. આ યાદ રાખજો, પ્રચંડ એટલે એ કારણે ઘણા બધા વિદ્યુતભારો લીધા. આ માપક્રમ પર વિદ્યુતભાર માત્ર ઈના એકમોમાં જ વધી કે ઘટી શકે છે. તે હકીકત વિદ્યુતભાર સતત મૂલ્ય ધારણ કરી શકે છે તેમ કહેવા કરતાં ખાસ કંઈ અલગ નથી. આમ સ્થૂળ સ્તરે, સ્થૂળ એટલે પ્રચંડ જથ્થો લેવામાં આવે, કેવો જથ્થો? પ્રચંડ, તો વિદ્યુતભારના ક્વોન્ટમીકરણનું કોઈ વ્યવહારિક પરિણામ મળતું નથી અને તેને અવગણી શકીએ છીએ. તો પહેલો મુદ્દો યાદ રાખવો, આ પહેલો મુદ્દો ક્યારે અવગણી શકાય? તો પ્રચંડ વિદ્યુતભારો લો, ઢગલો લો, વિદ્યુતભારનો એક ઢગલો કરી દો અથવા વધારે પડતા વિદ્યુતભાર લો તો જ આપણે આને અવગણી શકીએ છીએ. સૂક્ષ્મ સ્તરે કે જ્યાં વિદ્યુતભાર ઈના કેટલાક દર્શકો કે શતકો ગણતા હોય, એટલે કે તેમને ગણી શકાય તેવા હોય, તેવા શતકો ગણા હોય એટલે કે તેમને ગણી શકાય તેવા હોય, અલગ અલગ જથ્થાઓમાં જણાય છે અને વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ કરી શકાતું નથી. મિત્ર, યાદ રાખવાનો બીજો મુદ્દો કે તેમને આપણે ગણી શકતા હોઈએ, અહીંયા ગણી ન શકાય એટલા જથ્થો લેવાનો વિદ્યુતભારનો, તો વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ અવગણી શકાય. પણ જો તમે સૂક્ષ્મ 5, 1, 10, 1, 25 લો વિદ્યુતભારો તો આપણે એને અવગણી શકશું, કારણ કે એ અલગ અલગ જથ્થો છે, અલગ અલગ છે, ઓછો જથ્થો છે એટલે એને અવગણી શકાય છે. સંકળાયેલા માપક્રમ કયો છે તેનું મહત્વનું છે. આની અંદર તમે માપક્રમ કયો લીધો, મેં કીધું એમ, તમે એક વિદ્યુતભાર લો છો કે એક કરતાં વધારે વિદ્યુતભાર લો છો, પ્રચંડ જથ્થો લેશો તો વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ અવગણી શકાય છે, જો સૂક્ષ્મ જથ્થો લેશો તો વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ અવગણી શકાતું નથી. મિત્ર, આ ક્વોન્ટમી ની થિયરી છે, આ બધી પણ ઘરે લખી વાંચી અને તૈયાર કરીને લખવી, આની નોટ્સ બનાવવી મિત્ર, જેથી તમને બીજી વાર વાંચી શકો. થેન્ક યુ. હજી પણ અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેવા વિનંતી.